नमस्कार दोस्तों, शांति श्रम न्यूज में आपनु स्वागत छे। चालो नजर करिए आज ना समाचार पर। शांति श्रम न्यूज नी चैनल ने लाइक अने सब्सक्राइब करो अने बेल आइकोन पर क्लिक करो। वाव मार्केट यार्ड मा कुल 16 डायरेक्टर्स नी चूंटणी आगामी 14 ना रोज योजानार छे। तेमा तमाम विभागना मळी कुल 55 फॉर्म भराया हता, जे फॉर्म परत खेचवानी प्रक्रिया गत सोमवार ना रोज योजाई हती। वेपारी विभागनी 4 बैठको उपर 10 फॉर्म भराया हता, जेमा बाकीना फॉर्म परत खेचाता 4 बैठको बिनहरीफ थयेल। सहकार विभागनी 2 बैठको पर 5 फॉर्म भराया हता, जेमा 3 फॉर्म परत खेचाता बन्ने बैठको बिनहरीफ थई हती, परंतु खेडूत विभागनी 10 बैठको 52-40 फॉर्म भराया हता, जेमा 26 फॉर्म परत खेचाया हता। खेडूत विभागनी बैठको बिनहरीफ न थता 14 उमेदवारो वच्चे आगामी 14 ना रोज चूंटणी योजाशे। खेडूत विभागनी 10 बैठको मां कुल 801 मतदारोनो समावशे थाय छे। भाजप शासित मार्केटयार्ड ने बिनहरीफ करवा भाजपना आगेवानोए एडी चोटीनुं जोर लगाव्युं हतुं। आजे दिल्ही खाते भाजपनी संसदीय दलनी बैठक मळी। भाजपनी संसदीय दलनी बैठक मां प्रधानमंत्री नरेंद्र मोदी, गृहमंत्री अमित शाह, भाजपना राष्ट्रीय अध्यक्ष जे पी नड्डा सहित तमाम सांसदों अने मंत्रियों उपस्थित रह्या अने आगामी लोकसभानी चूंटणी ने लईने मनोमंथन करवामां आव्युं। बनासकांठा जिल्लामां नगरपालिकाओनी खाली पड़ेली बैठक माटे योजायेल पेटा चूंटणीमां बन्ने बैठको कांग्रेसे जीत मेळवी छे। पालनपुर वोडे 4 अने डीसा वोडे 9 पेटा चूंटणीमां कांग्रेस पक्षनो विजय थवा पामेल छे। पालनपुरनी वोर्ड नं 4 खाली पड़ेली बैठकमां पालनपुर वोर्ड न 4 कांग्रेसना महम्मदभाई मंसूरीनो 49 वोटथी विजय थवा पामेल छे। જ્યારે ડીસામાં વોર્ડ નંબર 9 પેટા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર ઇમરાન કુરેશીની 900 મતથી જીત થયેલ, જેમને 2024 મતો મળ્યા છે। ભાજપના ઉમેદવાર કાંતિભાઈ લોધાને 1122 મત મળ્યા છે, જ્યારે આપને 431 મત છે। પેલો શીલજ વાળો ફ્લેટ બેસ્ટ હતો, બસ તે આસપાસ દેરાસર નથી। ઓ યાર, પેલો ગોલ્ડ સ્કાય વિલા વાળો ફ્લેટ ને, પણ ત્યાં હવે દેરાસર આવી રહ્યું છે। યસ, ધ ગોલ્ડ સ્કાય વિલા ની બાજુમાં જ આવી રહ્યું છે એક ભવ્ય જૈન શિખરબંધી દેરાસર। ધ ગોલ્ડ સ્કાય વિલા એન અલ્ટ્રા લક્ઝુરિયસ 4 and 5 BHK અપાર્ટમેન્ટ એન્ડ ડુપ્લેક્સિસ બાય સામો રિયલ્ટી લિમિટેડ એટ સાયન્સ પાર્ક શીલજ। जगत जननीमा अंबाना धाम अंबाजीमा खेड ब्रह्मा हाईवे थी आबू रोड हाईवे तरफ जवा माटे आवता वर्षे भाद्रवी पूनमना दरमियान नवा बायपासनी भेट मळी जशे। हाल जंगल विस्तारना 5 किलोमीटरना पहाड़ पैकी 4 किलोमीटरनो पहाड़ खोदी देवायो छे। केटलिक जग्याए पहाड़ तोड़वा ब्लास्टिंगनी मंजूरी मळी नथी, जे बाद कामगीरी वधु झड़पथी आगळ वधशे। શક્યતા છે કે 20 જૂન 1924 સુધીમાં બાયપાસનું કામ પૂર્ણ થઈ જશે। બાયપાસ અંબાજીના કામાક્ષી મંદિર પાસેના મયૂર દ્વારથી શરૂ થશે અને અંબાજી ગામની પાછળ જંગલ વિસ્તારમાં થઈને પહાડો ખૂંદીને આબુ હાઈવે પરની ચેકપોસ્ટથી સહેજ આગળ ગજદ્વાર પાસે જોડાઈ જશે। પાલનપુર તાલુકાના કાણોદરમાં રહેતી આશાબેન રમેશભાઈ દેસાઈને બાળપણથી સપનું હતું કે પોલીસ અથવા આર્મીમાં નોકરી મેળવીને માં ભૂમની રક્ષા કરવાની। ત્યારે આશાના માતા પિતાએ દીકરીના સપના પૂરા કરવા માટે રાત દિવસ મહેનત કરતા હતા। ત્યારે પિતાની આ કાળી મજૂરી જોઈને દીકરીએ પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા આપી હતી, પરંતુ આશા કમનસીબે 1 માર્ક્સ ઓછો આવવાથી ફેઇલ થઈ હતી। ત્યારે કહેવાય છે કે અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી।
24 વર્ષના અનુભવી પદ્માવતી જ્વેલર્સ, જ્યાં તમને મળશે સોના ચાંદી ડાયમંડ જડતરના દાગીના, શુદ્ધ સોના તથા ચાંદીની લગડી તેમજ ગ્રાહકોના ઓરિજિનલ સ્ટોન. પાલનપુર તાલુકાના સાગરોસણા ગામના વતની આર્મી જવાન હર્ષદભાઈ પ્રેમજીભાઈ લોહ આર્મી મામા ભૂમની રક્ષામાં 17 વર્ષની સેવા પૂરી કરી સેવાનિવૃત્ત થતા માદરે વતન આવ્યા હતા અને પાલનપુર રેલવે સ્ટેશનથી ગઠામણ પાટિયાથી સાગરોસણા ગામ સુધી વિશાળ બાઇક રેલી યોજી ઉમળકાભેર વીર સપૂતનું દબદબાભેર ફુલહાર શાલો પહેરાવી ડીજેના તાલ સાથે સન્માન કરવામાં આવ્યું હતું. હજારોની મેદની ઉમટી પડી હતી. સન્માન સમારંભ કબીર આશ્રમ સાગરોસણામાં સેવાનિવૃત્ત આર્મી જવાનનું સન્માન ગ્રામજનો, મિત્રો, અગ્રણીઓ, સ્નેહીજનો દ્વારા સ્વાગત કરાયું હતું. ગઈકાલે જ આપ દ્વારા કોંગ્રેસ સાથેના ગઠબંધનની થઈ છે જાહેરાત. આપના ધારાસભ્ય ચૈતર વસાવા લોકસભાની ભરૂચથી ચૂંટણી લડશે. સાંસદ મનસુખ વસાવાને આપી શકે છે ટક્કર. બારડોલી, વલસાડ અને દાહોદ બેઠક ઉપર આપ દાવેદારી કરશે. છોટાઉદેપુર અને જૂનાગઢ બેઠકની માંગણી કરી શકે છે આપ. જો કે કોંગ્રેસના મનીષ દોશીએ આ વાતને ફગાવી દેતા જણાવ્યું કે લોકસભા ચૂંટણીને સંબંધિત જોડાણની જાહેરાત હાઈકમાન્ડ સ્તરેથી જ શક્ય છે. ગુજરાતમાં આ મુદ્દો અસ્થાને છે. જ્યાં સુધી કેન્દ્ર સ્તરે અંગે સત્તાવાર જાહેરાત ન થાય ત્યાં સુધી આવી વાત કરવી બિનજરૂરી છે.